नमस्कार विद्यार्थी मित्रों, सप्तर्षि संकुल परिवार वती हूँ आपनो हार्दिक स्वागत करूँ छू। आपणे आजे चेप्टर 15 भारतीय बंधारण विषे अभ्यास करीशुं। तो सौ प्रथम आपणे जोईए कि आपणा भारत देशनो बंधारण, जो आपणने बधाने खबर छे કે આપણો ભારત દેશ 15 ઓગસ્ટ 1947ના દિવસે આઝાદ થયો, બરાબર? આઝાદ થયો એટલે શું? આપણા ભારત દેશમાં વર્ષોથી શાસન કરતા હતા અંગ્રેજો, અને એ અંગ્રેજોએ આપણા ભારત દેશમાંથી વિદાય લીધી, એટલે આપણો ભારત દેશ અંગ્રેજોના શાસનમાંથી મુક્ત થયો કે સ્વતંત્ર થયો। એટલે આપણે કહીએ છીએ કે આપણો ભારત દેશ 15 ઓગસ્ટ 1947ના દિવસે સ્વતંત્ર થયો। અત્યાર સુધી અંગ્રેજોના ગુલામીમાં કામ કરતો આપણો ભારત દેશ હતો, અને આપણને આઝાદી મળી છે 15 ઓગસ્ટ 1947ના દિવસે। હવે આઝાદી મળી તે પહેલાં હિન્દુસ્તાન એ એક જ દેશ હતો, અને ત્યાર પછી બે ભાગલા પડે છે હિન્દુસ્તાનમાંથી, ભારત અને પાકિસ્તાન। તો ભારત અને પાકિસ્તાન એ બે ભાગલા પડે છે, તો અલગ અલગ થાય છે, એટલે ભારત દેશનો વહીવટ કરવો હોય આપણે તો એનો કંઈક નિયમો ઘડવા પડે, બરાબર? નિયમો ઘડવા પડે, શાસન ચલાવવા માટે યોગ્ય કંઈક પદ્ધતિ અમલમાં મૂકવી પડે। તો 26 જાન્યુઆરી 1950ના દિવસે આથી આપણું બંધારણ અમલમાં આવે છે, એટલે આપણા ભારત દેશનું બંધારણ ઘડી કાઢવામાં આવ્યું। બંધારણ ઘડવામાં આવ્યું એટલે આપણા ભારત દેશનો વહીવટ કઈ રીતે કરવો, આખું નિયમો તૈયાર કરી દેવામાં આવ્યા। એટલે આપણા ભારત દેશની અંદર 26 જાન્યુઆરી 1950ના દિવસે આપણું બંધારણ અમલમાં આવે છે, બરાબર? તે દિવસને આપણે પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ, અને 15 ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ, બરાબર? તો એ આપણા ભારતીય બંધારણ વિશે આપણે જોઈશું। આપણો દેશ લોકશાહી છે। જો લોકશાહી દેશ એટલે કેવો? કે લોકોથી, લોકો માટે, લોકો દ્વારા અને લોકો માટે। જો લોકશાહી એટલે લોકોથી, લોકો માટે અને લોકો દ્વારા જ ચાલતો શાસન, એટલે કેવો દેશ? લોકશાહી દેશ। એટલે આપણા ભારત દેશમાં લોકોને ધ્યાનમાં લઈને જ વહીવટ ચલાવવામાં આવે છે। આપણે માની લઈએ છીએ કે સામાન્ય ગ્રામની અંદર એક સરપંચની ચૂંટણી કરવી હોય તો એ સરપંચને કોણ ચૂંટી કાઢે છે? ગામના લોકો ચૂંટી કાઢે છે। રાષ્ટ્રપતિની ચૂંટણી કરવી હોય, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરવી હોય તો જાતે હોદ્દા પર બેસી ન જતા, એને લોકો દ્વારા ચૂંટવામાં આવે છે અને પછી એ હોદ્દા પર આવે છે। એટલે આપણો ભારત દેશ કેવો દેશ છે? લોકશાહી દેશ છે। આપણા દેશમાં વિવિધ ધર્મ, જાતિ અને ભાષા ધરાવતા લોકો વસે છે। આપણે જાણીએ છીએ કે આપણા દેશમાં અનેક ધર્મ પાળનારા લોકો વસે છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી, જૈન, પછી અનેક જાતિ અને અનેક ભાષા ધરાવતા લોકો આપણા દેશમાં વસે છે। વિશ્વમાં ભૌગોલિક, સામાજિક અને સ્થાનીય વિવિધતામાં આપણો દેશ સૌથી અલગ તરી આવે છે, બરાબર? વિશ્વની દ્રષ્ટિએ આપણે જોઈએ તો ભૌગોલિક રીતે, સામાજિક રીતે અને સ્થાનિક વિવિધતાની દ્રષ્ટિએ આપણો ભારત દેશ છે એ ભારત દેશ બધા દેશો કરતાં અલગ જ તરી આવે છે। અનેક વિવિધતા છતાં દરેકને સમાન તક મળી રહે તે માટે આપણા દેશનું બંધારણ ઘડવામાં આવ્યું છે।
बराबर अनेक विविधताओ छे छता पण दरेकने समान तक मळी रहे ए माटे आपणा देशनुं बंधारण घडવામાં આવ્યું છે। बराबर अनेक विविधताओ छे छता पण दरेक व्यक्तिओने केवी तक मळे समान तक मळे ए माटे आपणा भारत देशनुं बंधारण घડવામાં આવ્યું છે। दरेक स्वतंत्र राष्ट्र ने तेने पोतानु बंधारण होय छे। बराबर दरेक राष्ट्र होय भारत होय पछी पाकिस्तान होय के गम्मे ते देश तो ए दरेक राष्ट्र ने पोतानु बंधारण नक्की करेलु होय छे अने ए बंधारण प्रमाणे ज देशनु शासन चलाववामां आवे छे। बंधारण दरेक देशनो मूलभूत दस्तावेज छे। बराबर एक कोई पण देशनो बंधारण छे ए बंधारण दरेक देशनो एक मूलभूत दस्तावेज गणाय छे अने ए दस्तावेज ने अनुसरीने ज सरकार देशनो वहीवट करे छे। बराबर के बंधारण ए दरेक देशनो मूलभूत दस्तावेज छे અને એ દસ્તાવેજને અનુસરીને જ કોઈ પણ દેશનો વહીવટ કરવામાં આવે છે। બંધારણમાં જણાવ્યા પ્રમાણે જ દેશનો વહીવટ થવો જોઈએ એટલે બંધારણમાં જે રીતે નક્કી કરવામાં આવ્યું હોય છે એ રીતે જ દેશનો વહીવટ થવો જોઈએ। આપણા દેશનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે। बराबर बीजा देशना बंधारण करता आपड़ा भारत देशनो बंधारण ए विश्वमां सौथी मोटू लेखित बंधारण कहेवाय छे। विस्तार अने भौगोलिक रीते भिन्नता तथा पड़कारों वच्चे देशना सुचारू संचालन माटे बंधारणनी रचना करवामां आवी छे। એટલે આપણા ભારત દેશનો વિસ્તાર અને ભૌગોલિક રીતે ભિન્નતા ધરાવે છે આપણો ભારત દેશ તો એવા ભિન્નતા ધરાવનારા આપણા ભારત દેશના વ્યવસ્થિત સંચાલન માટે બંધારણની રચના કરવી એ ખૂબ જ જરૂરી છે। બરાબર તો આપણે આ પેરેગ્રાફની અંદર જોયું કે આપણો દેશ કેવો દેશ છે લોકશાહી દેશ છે। બરાબર અને આપણા ભારત દેશનો મૂળભૂત દસ્તાવેજ કોને કહેવામાં આવે છે બંધારણને। બંધારણ એ આપણા દેશનો મૂળભૂત દસ્તાવેજ છે અને વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ હોય તો કયા દેશનું છે આપણા ભારત દેશનું। આપણા ભારત દેશનું સૌથી મોટું લેખિત બંધારણ છે। હવે આપણે જોઈએ બંધારણનો અર્થ। બંધારણ કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે। બરાબર કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે કોઈ પણ દેશ હોય તો એ દેશના શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમો છે અને એ નિયમોના વ્યવસ્થિત સંગ્રહને આપણે શું કહી શકીએ દેશનું બંધારણ કહીએ છીએ। બરાબર કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને આપણે શું કહીએ છીએ બંધારણ કહીએ છીએ। કે કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને તે દેશનું બંધારણ કહેવામાં આવે છે। બરાબર બંધારણ એટલે શું વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂછાય। બરાબર તો કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને શું કહેવામાં આવે છે દેશનું બંધારણ કહેવામાં આવે છે। હવે આપણે જોઈશું બંધારણના ઘડવૈયા એટલે બંધારણને ઘડવા માટે કયા કયા વ્યક્તિઓનો મહત્વનો ફાળો રહેલો છે એના વિશે આપણે જોઈશું। આપણો દેશ આઝાદ થયા પછી દેશનું સંચાલન કરવા માટે ચોક્કસ માર્ગદર્શિકાની જરૂર હતી। હવે જો આપણો દેશ આઝાદ થયો ને
એટલે એ દેશનું સંચાલન કરવા માટે ચોક્કસ માર્ગદર્શનની જરૂર હતી. માર્ગદર્શન એટલે આપણે કોઈ પણ નવું કાર્ય શરૂ કરવું હોય તો કોઈ અનુભવી વ્યક્તિ હોય એનો આપણે સલાહ સૂચન લઈએ કે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને કઈ રીતે કાર્ય કરવું જોઈએ. તો આપણા ભારત દેશના સંચાલન માટે પણ ચોક્કસ માર્ગદર્શનની જરૂર હતી. આ માટે બંધારણની રચના કરવાનું જરૂર જણાયું. બંધારણ ઘડવા માટે રચવામાં આવેલી સભાને બંધારણ સભા કહેવામાં આવે છે, બરાબર. બંધારણ ઘડવા માટે જે સભા રચવામાં આવી છે એ સભાને શું કહેવામાં આવે છે? બંધારણ સભા કહેવામાં આવે છે. કે બંધારણ ઘડવામાં માટે રચવામાં આવેલી જે સભા છે એ સભાને બંધારણ સભા તરીકે ઓળખવામાં આવે છે. બંધારણ સભામાં કુલ 389 સભ્યો હતા. જો બંધારણ ઘડાયું ત્યારે બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? 389 જેટલા સભ્યો હતા. બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે વિવિધ વિષયોને સાંકળતી 23 સમિતિઓની રચના કરવામાં આવી હતી. એટલે બંધારણની ઘડતર પ્રક્રિયા માટે કે બંધારણ ઘડવા માટે 23 જેટલા વિષયોને સમાવેશ કરતી જે સમિતિ છે એ સમિતિની રચના કરવામાં આવી. અને એ સમિતિમાં જુદી જુદી કોમ, ધર્મ, લિંગ એટલે કે સ્ત્રી કે પુરુષ, ભિન્ન ભિન્ન ભૌગોલિક પ્રદેશોની વ્યક્તિઓ, રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ તેમજ વિવિધ ક્ષેત્રોની તજજ્ઞ વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. એટલે જે સમિતિ નિમવામાં આવી એમાં જુદી જુદી કોમના, અલગ અલગ ધર્મના, સ્ત્રી પુરુષ, અલગ અલગ ભૌગોલિક પ્રદેશની વ્યક્તિઓ, રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ અને વિવિધ તજજ્ઞ વ્યક્તિઓ એટલે કે નિષ્ણાંત વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. અને બંધારણ સભામાં કયા કયા સભ્યોએ ભાગ ભજવ્યો હતો? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જવાહરલાલ નહેરુ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર, સરદાર વલ્લભભાઈ પટેલ, સરદાર બલદેવસિંહ, ફ્રેન્ક એન્થોની, એચપી મોદી, એ કે એસ અય્યર, મૌલાના અબ્દુલ કલામ આઝાદ, શ્યામા પ્રસાદ મુખર્જી, કનૈયાલાલ મુનશી, કે ટી શાહ તથા મહિલા પ્રતિનિધિઓમાં જોઈએ તો સરોજિની નાયડુ અને વિદ્યાલક્ષ્મી પંડિત વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો હતો. એટલે જો આ બંધારણ સભામાં કયા કયા સભ્યોએ ભાગ લીધો હતો, આટલા જે સભ્યો છે એ સભ્યોએ બંધારણ ઘડવા માટે મહત્વની કામગીરી કરી હતી. પછી બંધારણ ઘડતર માટે મહિલા પ્રતિનિધિઓ પણ હતા, એમાં સરોજિની નાયડુ અને વિદ્યાલક્ષ્મી પંડિત આ બે મહિલા પ્રતિનિધિઓ હતી. એટલે આટલા વ્યક્તિઓએ આપણા ભારત દેશનું બંધારણ ઘડવા માટે મહત્વનો ભાગ ભજવ્યો હતો કે કામગીરી કરી હતી. આપણા ભારત દેશના બંધારણના ઘડતર માટે મહત્વની કામગીરી કરી હતી. બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. એટલે બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોને ચૂંટવામાં આવ્યા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. જ્યારે બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ તરીકે કોને ચૂંટવામાં આવ્યા? ડૉક્ટર ભીમરાવ આંબેડકરને, બરાબર. બંધારણ સભાના અધ્યક્ષ હોય તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને બંધારણની ખરડા સમિતિના, મુસદ્દા સમિતિના અધ્યક્ષ હોય તો કોણ? ડૉક્ટર ભીમરાવ આંબેડકર એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. બંધારણ નિર્માણની પ્રક્રિયામાં તેમના વિશેષ યોગદાનના કારણે તેઓને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા અને એમણે બંધારણના નિર્માણની પ્રક્રિયામાં સૌથી વધારે ફાળો આપ્યો હતો. કોણે? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે.
કે ભારત દેશના બંધારણના ઘડતર માટે સૌથી વધારે મહત્વનો ફાળો આપ્યો હતો, તેથી આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન પૂછાય કે કોને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે, તો ડૉક્ટર ભીમરાવ આંબેડકર અથવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, કે જેને બંધારણના ઘડવૈયાઓ તરીકે ઓળખવામાં આવે છે, કે જે બંધારણ ઘડવા માટે મહત્વની કામગીરી એમણે ભજવી હતી, એવા એ વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. બરાબર. કે જો આ પેરેગ્રાફમાંથી પણ વિદ્યાર્થી મિત્રો અલગ અલગ રીતે પ્રશ્ન પૂછાય કે બંધારણ સભા કોને કહેવામાં આવે છે, તો બંધારણ ઘડવામાં માટે રચવામાં આવેલી સભાને શું કહેવામાં આવે છે? બંધારણ સભા. બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? 389. પછી બંધારણ સભામાં કયા કયા સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો હતો? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જવાહરલાલ નહેરુ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર, સરદાર વલ્લભભાઈ પટેલ, સરદાર બલદેવસિંહ, ફ્રેન્ક એન્થોની, એચપી મોદી, કે એસ અય્યર, મૌલાના અબ્દુલ કલામ આઝાદ, શ્યામા પ્રસાદ મુખર્જી, કનૈયાલાલ મુનશી, કે ટી શાહ વગેરે સભ્યોનો સમાવેશ થતો હતો. અને બંધારણ સભામાં કયા કયા સ્ત્રી સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો હતો? તો સરોજિની નાયડુ અને વિજયાલક્ષ્મી પંડિત. પછી બીજી રીતે પ્રશ્ન પૂછાય કે બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? તો બંધારણ સભાના અધ્યક્ષ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પછી બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ હતા ડૉક્ટર ભીમરાવ આંબેડકર, કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. પછી કોને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે? તો ડૉક્ટર ભીમરાવ આંબેડકરને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેપ્ટર છે 15 ભારતીય બંધારણ, એનું અહીંયા સુધી ચર્ચા કરી. હવે પછી આપણે આ નીચે જે છે એનો હવે પછીના ભાગમાં આપણે માહિતી મેળવીશું. અને જે રીતે વિદ્યાર્થી મિત્રો વિડીયોના અંતે પ્રશ્નો આપવામાં આવ્યા હોય છે, એવી જ રીતે આ વિડીયોના અંતે પણ પ્રશ્નો આપવામાં આવ્યા છે. એમાં તમારે આજનું ચેપ્ટર એ નવા પેજથી લખવાનું છે. નવું ચેપ્ટર એટલે ચેપ્ટરનું નામ, આજનો ભાગ, આજની તારીખ સહિત લખીને પ્રશ્નોના જવાબો તમારે પાકી નોટમાં પૂર્ણ કરવાના છે.